વેલકમ ફ્રેન્ડ્સ. આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 12 સાયન્સની અંદર ઇંગ્લિશનું પેપર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ કે જે ફર્સ્ટ પાર્ટ ઓબ્જેક્ટિવ છે, MCQ છે, ટોટલી 50 માર્ક્સનું અંદર એ આપણે ડિસ્કસ કરવાના છીએ. સૌપ્રથમ તમને ટાઇટલ પૂછાય છે કે સિલેક્ટ ધ ટાઇટલ ઓફ ધ રીડ રિલેટેડ વિથ ધ સેન્ટેન્સ, એટલે કે આપેલું સેન્ટેન્સ છે એ કયા ચેપ્ટરમાંથી લીધેલું છે એ તમારે જણાવવાનો છે. તો સૌપ્રથમ છે દે ફીડ ધેમ, પ્રોટેક્ટ ધેમ ફ્રોમ ધેર એનિમી એન્ડ દે મિલ્ક ધેમ, પ્રેસિંગ ધેર સાઇડ જેન્ટલી એન્ડ મેકિંગ ધેમ ગીવ આઉટ ધેર હની. તેઓ તેમને ખવડાવે છે, રક્ષણ કરે છે દુશ્મનથી, દોવે છે અને તેમને સાઈડમાંથી પ્રેસ કરી ધીમેથી અને મધ જેવું પ્રવાહી મેળવે છે. એટલે એન્ડ્સવાળા ચેપ્ટરમાંથી છે. નંબર 2 છે હી ડીડન્ટ ઇવન બોધર ટુ લુક એટ મી ધીસ ટાઈમ, તેમણે આ વખતે મારી સામે જોવાની તસ્દી પણ ન લીધી હતી. ધ એડજસ્ટમેન્ટમાંથી છે વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક વી કેન એન્ડ અપ ફિલિંગ મેન્ટલી ટાયર્ડ. તો જ્યારે આપણે જીવન છે એ રઘવાયું બની જાય, ઉતાવળું બની જાય ત્યારે આપણે માનસિક રીતે થાકી જઈએ છીએ. તો 3ની અંદર આવશે એ યુનિટ 3 રીડ 1. આઈ ફર્ટિલાઇઝ ધેટ ફિલ્ડ વિથ ઇટ, હું તેના અંદર ખાતર પાણી નાખું છું. તો 4ની અંદર સી આવશે, અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝનીનું સેન્ટેન્સ છે. ત્યાર પછી સિલેક્ટ ધ મોસ્ટ અપ્રોપ્રિએટ આન્સર્સમાં જો ઇટ મીન્સ ધેટ લવ પ્રોગ્રામ ઇઝ સેટઅપ ટુ રન ઓન એક્સટર્નલ હાર્ટ, એટલે બાહ્ય હૃદય ઉપર એ સેટ થઈ ગયો છે, એમાં બી આવશે. વોલ્ટ ડિઝની વોઝ અ કોમ્પ્લેક્સ મેન, એમાં એ આવશે. વોટ ડઝ ધ માઇન્ડ હેલ્પ યુ ટુ ચૂઝ, તો 7ની અંદર સી આવશે, અનઇમોશનલ ચોઇસીસ, એટલે લાગણી રહિત પસંદગીઓ. નંબર 8 છે એમાં ધ મોસ્ટ ફેરોસિયસ કાઇન્ડ ઓફ એન્ટ્સ આર ધ ડ્રાઈવર એન્ટ્સ ઓફ આફ્રિકા. ત્યાર પછી પોઈમ ઉપરથી ક્વેશ્ચન છે કે રીડ ધ સ્ટાન્જા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. આ સ્ટાન્જા ઉપરથી જો ક્વેશ્ચન છે વોટ વુડ કમ ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન, માણસના હૃદય જીતવા માટે શું આવશે? તો ઇનન્યુમેરેબલ સોંગ્સ, એટલે અસંખ્ય ગીતો આવશે. ત્યાર પછી છે નંબર 10 અને 11 જો કે વોટ નોલેજ હેડ ધ પોએટ નોટ હેડ સો લોંગ, કયું જ્ઞાન છે કવિને લાંબા સમયથી પ્રાપ્ત થયું નથી? તો લેટેસ્ટ નોલેજ, ન્યૂ ગોટ નોલેજ. ધ વર્બ સીઝ મીન્સ ટુ સ્ટોપ, એટલે અટકાવવું થાય. ફરી એક સ્ટાન્જા છે જોઈ લો અને પછી એના ઉપરથી ક્વેશ્ચનના આન્સર આપવાના છે. વેર ડઝ અ મેન સીટ, એટલે માણસ ક્યાં બેસે છે? તો અ મેન સીટ્સ ઓન અ સ્ટોની બેંક, એટલે પથરીલા કિનારે, પથ્થરવાળા કિનારે બેસે. ફાઇન્ડ ધ કરેક્ટ ફિગર ઓફ સ્પીચ, એટલે આમાં કયો અલંકાર રહેલો છે? અલંકારની અંદર આવશે સી, મેટાફોર, એટલે રૂપક અલંકાર છે. બરાબર, ભગવાન છે, ભગવાન એને આમાં મેન કીધો છે એટલે રૂપક દર્શાવ્યું છે. ત્યાર પછી રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચનમાં જો ટેક્સ્ચ્યુઅલ પેસેજ છે એના પરથી પહેરે છે વોટ ઇઝ ધ હેબિટ ઓફ ધ રેડ એન્ડ્સ, તો રેડ એન્ડ્સની હેબિટ શું છે? તો 14ની અંદર બી આવશે. શું આવશે 14માં? બી. પછી 15 છે વિચ ટાઈપ ઓફ એન્ડ્સ ઇઝ સ્મોલર ઇન સાઇઝ, તો બ્લેક એન્ટ આવશે. 15માં સી આવશે. નંબર 16 જો કે વોટ ડુ ધ રેડ એન્ડ્સ કેરી ઓફ ધ નેસ્ટ ફ્રોમ ધ બ્લેક એન્ડ્સ, બ્લેક એન્ડના માળામાંથી શું ઊંચકીને લઈ જાય છે? તો એગ્સ, એટલે ઈંડા લઈ જાય છે. નીચે રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચનમાં જો 17 નંબરમાં સેરેબ્રોસ્પાઇનલ રિફર્સ ટુ, સેરેબ્રોસ્પાઇનલ શું રિફર કરે છે? તો સેરેબ્રોસ્પાઇનલ એટલે કરોડરજ્જુ થાય, કરોડરજ્જુ એટલે ફ્લુઇડ ઓફ સ્પાઇન, સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુ અને સેરેબ્રોસ્પાઇનલ એટલે કરોડરજ્જુ. સ્ટમક એક ઇઝ ઇન્ડ્યુસ બાય, પેટનો દુખાવો શેને કારણે થાય છે? તો ઘણીવાર માથાને દુખાવાથી થાય અથવા સ્ટ્રેસ એટલે ટેન્શનથી થાય છે. નંબર 19 છે યુ નીડ ટુ ડિલીટ, તમારે શું ડિલીટ કરવાની જરૂર પડે? તો એમાં સેલ્ફ ક્રિટિક આવશે. સ્વનિંદા, સ્વટીકા, પોતાની જાતને નબળી સમજવી એ તમારે ડિલીટ કરવાનું છે. આઈ હેવ નો ગ્રજ ફોર માય ફ્રેન્ડ સક્સેસ ઇન એક્ઝામિનેશન, 20માં છે
મને કોઈ મિત્રની સફળતા માટે પક્ષપાત દ્વેષભાવ નથી, તો બી આવશે. નંબર 21 જો Walt and I would snuggle together in bed and hear the haunting whistle of a locomotive passing in the night. લોકોમોટિવ એટલે યંત્ર થાય, લોકોમોટિવ એટલે યંત્ર થાય, એન્જિન થાય, બરાબર. તો એ છે, એમાં આવ્યું છે સ્નગલ. યુ કેન યુઝ ડેશ, યુ કેન યુઝ ડેશ ટેટ ટુ રિલીવ મેન્ટલ સ્ટ્રેસ. માનસિક તણાવ ઓછો કરવા માટે તમારે સેલ્ફ હિપ્નોસિસ કરવું પડે. ત્યાર પછી આવશે હેલ બાઉન્ડ એટલે દ્રઢ નિશ્ચય થાય. દ્રઢ નિશ્ચયને શું કહેવાય ઇંગ્લિશમાં? તો દ્રઢ નિશ્ચય એટલે ડિટરમાઇન્ડ કહેવાય. બોસ્ટરસ એટલે એકચ્યુઅલી એમાં આપેલું નથી, તો એમાં તમારે લખવાનું આવશે ચીયરફુલ એટલે આનંદી આવે. ચીયરફુલ એટલે આનંદી, એ 24માં લખી લેવાનું છે, બરાબર. ચાલ પછી એમ્બસ એટલે હુમલો કરવો, એને કહેવાય એટેક. આઈડેન્ટિફાઈ ધ ફંક્શન. જો ફંક્શન ઓળખવાના છે, કેવી રીતે ઓળખવાના છે? તો 26ની અંદર જો તમે કે યુ ઓટ ટુ વર્ક હાર્ડર સ્પેશિયલી ફોર યોર વોકેબ્યુલરી. ઓટ ટુ છે સજેશન અથવા એડવાઇસ બતાવે છે, તો આમાંથી એક પણ નહીં આવે, તમારે બીજું એક લખવું પડે, અહીંથી ભૂલ છે એટલે. તો એડવાઇસ અથવા સજેશન આવશે, બરાબર. એડવાઇસ અથવા સજેશન. ચાલો, આઈધર લોર્ડ કૃષ્ણ ઓર લોર્ડ શિવા કેન હેલ્પ અસ. આઈધર ઓર આવે એટલે બેમાંથી એકની પસંદગી થાય. પસંદગી એટલે ઓલ્ટરનેટિવ ચોઇસ થાય. ધો શી રેન ફાસ્ટ શી મિસ ધ ટ્રેન. જોકે તે ઝડપથી દોડી છતાં પણ ટ્રેન ચૂકી ગઈ હતી, એટલે વિરોધાભાસ છે. વિરોધાભાસ હોય તો કોન્ટ્રાસ્ટ લેવાનું છે. ધો, ઓલ ધો, ઇવન ઇફ, બટ વગેરેમાં. ચાલ, ત્યાર પછી આવશે ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન ટુ કમ્પ્લીટ સેન્ટેન્સમાં જો કે ઇફ અનલેસ યુ સ્ટડી પ્રોપરલી, જો તમે યોગ્ય અભ્યાસ નહીં કરો તો યુ વિલ નોટ ગેટ ગુડ રિઝલ્ટ, તો તમે સારું રિઝલ્ટ મેળવશો નહીં. 30માં છે નો અધર પ્લેયર ઓફ અવર ટીમ ઇઝ સો એક્ટિવ એઝ ક્રિશ. એ ક્રિશ એટલું કોઈ એક્ટિવ નથી. નંબર 31 છે નિરાલી સ્પીક્સ એઝ ઇફ, ડી આવશે એમાં, શી હેડ બીન અ લીડર. જાણે કે તે લીડર હોય, નેતા હોય, એ રીતે નિરાલી બોલે છે, એટલે ડી આન્સર આવશે 31માં. 32 અને 33માં જો 32માં જો કે માય મધર ઇઝ સો ઓવર કેરિંગ દેટ શી ડઝન્ટ અન્ડરસ્ટેન્ડ મી. તે મને સમજતી નથી. પહેલાંમાં એમ જ છે, પણ ખાલી એસ વધારાનું છે, બરાબર. નંબર 33માં આશિષ યુઝ ટુ પ્લે ક્રિકેટ. યુઝ ટુ પછી V1 આવે પાસ્ટ હેબિટની અંદર. યુઝ ટુ પ્લસ V1 એટલે ભૂતકાળની ટેવ બતાવે છે. પછી 34ની અંદર જો 34માં આવશે ખુશ સેઝ હેવ યુ બોટ સચ અ ડિક્શનરી બિફોર. ખુશી સેઝ યસ ઇટ ઇઝ ધ સેમ ડિક્શનરી એઝ માય મધર હેઝ. ધ સેમ એઝ અથવા સચ એઝ હોય તો ટોકિંગ અબાઉટ થિંગ ઓર પર્સનની અંદર આવશે. મનન સેઝ વાય ડીડ યુ ગો ટુ USA. શા માટે USA ગયો હતો? પર્પઝ એટલે હેતુ બતાવવાનો છે, અને હેતુ બતાવવાનો હોય તો બી આવશે. આઈ વેન્ટ ટુ અર્ન ફોરેન ડિગ્રી. ફોરેન ડિગ્રી કમાવા એટલે મેળવવા માટે ગયા. 35ની અંદર બી આવશે. 36માં જો હાઉ મચ વોટર ડુ યુ ડ્રિંક ઇન અ ડે. રોજનું કેટલું પાણી પીવે છે? તો આપણે એમ કે રીધમ એમ કહે છે કમ્પેરિંગ એટલે સરખામણી કરે છે, ડિગ્રીની વાત છે, તો એમાં એ આવશે આઈ ડ્રિંક વોટર મોર દેન યુ. મોર દેન એ ડિગ્રી બતાવે છે. 37માં ક્રિસ સેઝ આઈ એમ ડાઉન ટુડે એટલે આજે હું થોડો હતાશ છું અથવા છે બીમાર છું. ગિવિંગ સજેશન એટલે સૂચન આપે છે. 37માં બેટર ટુ કન્સલ્ટ અ ગુડ ડૉક્ટર. એનો મિનિંગ એવો થાય કે યુ હેડ બેટર કન્સલ્ટ અ ડૉક્ટર. હેડ બેટર જેવું જ છે, બેટર એટલે એ લેવાનું છે. 38માં જો વન્સ આઈ સો અ ટેરિબલ સીન એટલે મેં એકવાર એક ભયંકર દ્રશ્ય જોયું હતું. વેર એટલે કે જે જગ્યાએ. ધ એમ્બ્યુલન્સ વોઝ કોલ્ડ ફોર હેલ્પ. એમ્બ્યુલન્સ મદદ માટે બોલાવવામાં આવી. બોથ ધ ઇન્જર્ડ ચિલ્ડ્રન
both the injured children and the ડ્રાઈવરમાં આર નથી છપાયો એટલે and the driver were taken to the hospital immediately. એમાં વર પણ એક ઉમેરવું પડશે, વોઝ વેર વાળું વર. એમને હોસ્પિટલ તરત જ લઈ જવામાં આવ્યા હતા એટલે પેસિવ વોઇસ છે. ત્યાર પછી સિલેક્ટ ધ કરેક્ટ અરેન્જમેન્ટ ટુ મેક મિનિંગફુલ સેન્ટેન્સમાં જો 41 ની અંદર છે a bus carrying school children in it was driven very fast by its driver. એટલે 41 ની અંદર બી આવશે, બી. ઓકે, હવે 42 માં છું. The following behavior was noticed by a scientist who was studying of ants. Who was making a study of ants. એટલે 42 માં સી આન્સર આવશે. પછી 43 માં છું. Walt was the central figure of the company for all creations. એટલે 43 માં બી આવશે. Walt was the central figure of the company for all the creations. 44 જો શ્વેતા went Dubai. went એટલે ભૂતકાળ થઈ ગઈ હતી. for performing classical dance. તો શા માટે શ્વેતા દુબઈ ગઈ હતી? તો why did શ્વેતા go to Dubai? સોરી, વેન્ટ હોય ને તો ડીડ આવે એટલે ગો કરી દેવું પડશે આપણે. જય ઓલવેઝ વોક્સ ટુ ફિટ હિઝ બોડી. તો વાય ડઝ જય ઓલવેઝ વોક? અહીંયા વોક્સમાં એસ લાગેલું છે, સોરી. હાઉ ડઝ વોટ ડઝ વોક, એક મિનિટ, વોટ ડઝ જય ઓલવેઝ ડુ? સી આવશે, સોરી, સી. વોટ ડઝ જય ઓલવેઝ ડુ ટુ કીપ ફિટ હિઝ બોડી? શું કરે છે બોડીને ફિટ રાખવા માટે? શું કરે છે તો ચાલે છે, એટલે વોટ ડઝ જય ઓલવેઝ ડુ ટુ કીપ ફિટ હિઝ બોડી. સમર્થ એન્ડ મનન આર પ્લેઇંગ ઇન્ડોર ગેમ્સ. તો એમાં આવશે હુ આર પ્લેઇંગ ઇન્ડોર ગેમ્સ, એટલે કોણ ઇન્ડોર ગેમ્સ રમી રહ્યા છે એ આવશે. હવે આમાં સાચું વાક્ય શોધીને લખવાનું છે. 47માં બી છે, સાચું છે, બરાબર. કઈ રીતે? તો ખ્યાતિ ઇઝ સો કેરિંગ ધેટ શી વિલ હેલ્પ ધ નીડી. સો અને ધેટ વાળું છે. નંબર 48માં ડી સાચું છે. વિવેક ઇઝ ટુ નોટી નોટ ટુ હેલ્પ. નીચે આવશે નોટ ટુ ડિસ્ટર્બ અધર્સ. 2 ની અંદર નેગેટિવ આવે છે મિત્રો, યાદ રાખજો. એટલે તોફાની છે કે બીજાને ડિસ્ટર્બ કરે છે, એવું થાય. તોફાની છે તો બીજાને ડિસ્ટર્બ કરે છે, એટલે એક 2 ની અંદર નોટ છે ને એક બીજું નેટ. એટલે જે રીતે માઇનસ માઇનસ પ્લસ થાય, ઓછે વત્તા થાય, એ રીતે બે નેગેટિવ છે એ પોઝિટિવ મિનિંગ થઈ જાય છે કે વિવેક એટલો તોફાની છે કે તે કોઈ પણને ડિસ્ટર્બ કરી શકે છે. 49 ની અંદર એ આવશે ઇન સ્પાઇટ ઓફ વિંગ. એમાં સ્પેલિંગ મિસ્ટેક છે, ઇન સ્પાઇટ આવશે. ઇન સ્પાઇટ અહીંયા ટીઈ કરી દેવાનું છે છેલ્લે. તો ઇન સ્પાઇટ ઓફ બિંગ એન એન્જિનિયર હી કુડન્ટ કન્સ્ટ્રક્ટ અર્થક્વેક પ્રૂફ બિલ્ડિંગ. નંબર 50 ની અંદર એ આવશે વી યુઝ ટુ રીડ તેનાલી રામન ઇન અવર ચાઇલ્ડહુડ ડેઝ. યુઝ ટુ રીડ એટલે પાસ્ટ હેબિટ બતાવે છે. હવે તમારે સેક્શન બીનો સેક્શન એ છે એ તમારે જાતે સોલ્વ કરવાનો છે. હું ખાલી આપી દઉં છું અહીંયા તમને, એટલે તમે એ જાતે એકવાર સોલ્વ કરી દેજો. ઓકે, શોર્ટ નોટ છે. વોલ્ટ સક્સેસ. લેંગ્વેજ યુઝ ઇન ધીસ રૂટ. કેન યુ ઇન્સ્ટોલ લવ છે. નાના એન્ડ નાની ફોર ઇચ અધર છે. સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ ઓન રિડ્યુસિંગ સ્ટ્રેસ. પછી બીની અંદર આ ટાઈટ સમરી આવે ને ત્યારે એક જ પેરેગ્રાફમાં આન્સર લખવાનો. આઈની જગ્યાએ હી કે શી લખવાના અને વિરામ ચિહ્નો કાઢવાના, જે રીતે ઇનડાયરેક્ટમાં કાઢીએ છીએ, અને ફૂલ સ્ટોપ કરવાનો આવશે. પછી પેરેગ્રાફ ઉપરના પ્રશ્નો છે, ન્યૂઝ ક્લિપિંગ છે.
ડુ ઇઝ ડાયરેક્ટેડ છે, 2 છે પેરેગ્રાફ ડુ ઇઝ ડાયરેક્ટેડના. સીની અંદર ઇનડાયરેક્ટ સ્પીચ છે. પછી ઇન્ફોર્મેશન ટ્રાન્સફર એટલે આના ઉપરથી પેરેગ્રાફ લખવાનો આવશે 10 વાક્યનો. એક સ્પીચ છે ઇમ્પોર્ટન્સ આવે એકચ્યુઅલી એના અથવામાં છે, સ્પીચના અથવામાં એપ્લિકેશન છે. પછી એસે છે, 3માંથી એક લખવાનો આવશે. અને ઈમેલ છે, એના અથવામાં રિપોર્ટ આવે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.